મિત્રો, હું ધર્મેન્દ્ર મોદીકા સ્વાગત કરું છું તમારું ગુજરાતી ચેનલમાં ગુજરાતી ચેસ ઝોન. આજે હું તમારા માટે મોરા ગેમ્બિટ ઓપનિંગ નથી લઈને આવ્યો, હું તમારા માટે મોરા ગેમ્બિટની કઈ ગેમો બતાવવા આવ્યો છું. સ્પેશિયલી અલગ અલગ ગેમો જે વર્લ્ડના જે ગ્રાન્ડ માસ્ટરોએ રમાયેલી છે એ ગેમો આપણે જોઈશું, જેથી કરીને તમારી ગેમમાં ઇમ્પ્રુવમેન્ટ આવે. તમે શાંતિથી ધ્યાનથી જોજો દરેક મૂવમાં બંનેનો રિપ્લાય કેવો હોય છે. તો આપણે થોડી ગેમોની ચર્ચા કરીશું જેથી કરીને આપણે થોડા એક્સપર્ટ લેવલમાં આગળ વધી શકીએ. તો ચાલો શરૂ કરું છું, પણ એ પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પ્રેસ કરજો જેથી કરીને મારા બધા વિડીયો તમે વન બાય વન જોઈ શકશો. તો ચલો શરૂ કરીએ છીએ, વધુ સમય નહીં લેતા. E4 બ્લેક રમે છે, C5 D4, C×D4, C3, D×C3, Knight×C3, D6. આપણે આ બધા વેરિએશન જોઈ ચૂક્યા છીએ મિત્રો. Bc4 અર્લી Nf6, મેં આની પહેલા જ બતાવ્યું હતું અર્લી Nf6 એ રોંગ હોય છે તો પણ તરત વ્હાઇટ એટેક કરવો પડે છે, તો જ એ રોંગ સાબિત થાય છે. E5. હવે આપણે એની પહેલા અલગ અલગ વેરિએશન જોયા હતા કે E5 માં પોન થી મારે તો શું થાય, નાઇટ અહીંયા અથવા લઈ નાઇટ G4. હવે અલગ અલગ વેરિએશનમાં આપણે જોયું હતું કે પોન થી મારે તો બિશપ F7 ચેક અને ક્વીન જતી રહે છે. હવે અહીંયા જો સામે બ્લેક કાઉન્ટર કરવા D5 રમે છે આ ગેમમાં. તો આ ગેમ રમાયેલી છે 1999 માં, જેમાં બ્લેકે રિપ્લાય આપ્યો તો D5 માં ક્વેશ્ચન માર્ક હું કરું છું, કેમ કે રોંગ મૂવ છે. બિશપ B5 ચેક, બ્લેક બચી નહીં શકે કેવી રીતે. હવે પોન થી નાઇટ મરે છે અને બિશપ થી કિંગ મરે છે, તો કિંગ તો બચાવ કમ્પલસરી છે અને નાઇટ પણ બચાવ હોય તો એને આ નાઇટ જ વચ્ચે લાવવો પડે. તો અહીં જેવો નાઇટ વચ્ચે આવશે તરત જ વ્હાઇટ E6 કરીને કિંગ સાઈડ નું ડાયગોનલ ખોલવા ટ્રાય કરશે, કારણ કે પોન થી નાઇટ અત્યારે મરે છે તો બ્લેક એ કમ્પલસરી આ પોન થી પોન મારવું પડશે. એટલે આપણે જોઈએ કે F×E6 કરે છે, પછી વ્હાઇટ શું કરે છે, ક્વીન H5 ચેક. અર્લી એટેક છે, પણ અર્લી એટેક કરવો જરૂરી પણ છે. ચેક માં ફોર્સ G6 એક જ જગ્યા છે પોન વચ્ચે નાખવાની. G6 પર્યા પછી વ્હાઇટ ક્વીન E5 કરીને રૂક પર એટેક કરે છે. દોસ્તો આ નાઇટ થી ક્વીન નથી મળતી, ખાસ ધ્યાન રાખજો, કારણ કે નાઇટ પિન છે બિશપ થી, એબ્સોલ્યુટ પિન આને કહેવાય. એબ્સોલ્યુટ પિન જે પીસ ખસી ના શકતો હોય, ખસવા જાય તો ચેક આવે છે, એટલે નાઇટ થી ક્વીન મળતી નથી. અને ક્વીન થી અત્યારે આપણે રૂક મારવાની ધમકી આપી છે કે હું રૂક મારું છું. હવે એ રમશે રૂક બચાવ, એક જ જગ્યા છે રૂક G8, અને અહીં આપણે Qe6 કરીને ફરી રૂક પર એટેક કરીશું. હવે આપણું એટેક વધતો જાય છે અને રૂક Qe6 માં પાછો રૂક એચ જતો રહે છે, એટલે અહીં નાઇટ F3 એક પીસ બીજો એટેકમાં આવે છે આપણું. A6 બ્લેક બિશપ પર એટેક કરે અને ધમકી આપે કે ચલો બિશપ હટાવો અથવા તો નાઇટ એક્સચેન્જ કરો, પણ અહીંયા બેસ્ટ રિપ્લાય બિશપ હટાયા સિવાયનો વ્હાઇટ આપે છે નાઇટ G5 અને બ્લેક રિઝાઇન. બધી રીતે બ્લેક હારી જાય છે. કેવી રીતે હારે છે તો અહીં જોઈએ કે જો ક્વીન ખસી જાય બીજો તો કોઈ રસ્તો નથી, કારણ કે અહીંથી મેટ છે. દોસ્તો જો પોન થી બિશપ મારે અથવા તો આ બિશપ હટાવે અથવા તો આ રૂખ હટાવે, કઈ પણ મૂવ કરે તો ક્વીન થી ચેકમેટ છે, તો એને ચેકમેટ રોકવા ક્વીન હટાવી પડે. એટલે ક્વીન C7 રમે તો પછી શું થશે, અહીંયા ક્વીન F7 ચેક. કિંગ પાસે એક જ જગ્યા છે, કિંગ D8 અને નાઇટ E6 ચેકમેટ. તો અહીં ગેમનો એન્ડ બહુ જલ્દી આવી ગયો હતો, ફક્ત 13 મૂવની આ ગેમ છે, 13 મૂવમાં ગેમ ફિનિશ. તો આપણે એક બીજી ગેમ જોઈએ છીએ આના પછી, જે ગેમ આપણે થોડી એનાથી બે સ્ટેપ ત્રણ સ્ટેપ વધુ ચાલીએ છે, 17-17 ચાલી છે અને એ ગેમ 1989 માં રમાયેલી છે અને એ પણ મોરા ગેમ્બિટની વ્હાઇટ તરફથી ગેમ છે, જે વ્હાઇટ જીતે છે. કેવી રીતે એટેક કરીને, ચાલો શરૂ કરીએ. E4 C5 D4 C takes
તમને એવું ના થાય કે આ શરતો આ ગુજરાતી ચેસ ચેનલ વાળા જે છે એ તો એક ની એક હું વારે ઘડીએ બતાવ્યા કરે છે, પણ એ બતાવવાનું રીઝન છે મિત્રો, તમે જેટલી વધુ વખત કોઈ ની કોઈ મૂવ જોશો તો તમારે મગજમાં એકદમ ફિટ થઈ જશે, જે ક્યારેય ભૂલાશે નહીં, એટલે હું તમને રિપીટ જ કર્યા કરું છું અને બધા હું ફરીથી એટલે જ કરું છું કે તમારી સાથે ટાઈમ પાસ ના થાય અને તમને પાક્કું યાદ રહી જાય. નાઇટ ઇન્ટુ સી થ્રી, બ્લેક બી સિક્સ રમે છે, આપણે બિશપ સી ફોર રમીએ છીએ આપણી લાઈન પ્રમાણે, અને અહીં એન સી સિક્સ રમે છે નાઇટ એફ સિક્સ ની જગ્યાએ, આપણે તો આપણી ટેવ મુજબ નાઇટ એફ થ્રી રમવાનું છે, કેમ કે ના નાઇટ સામે નાઇટ બહાર આવવો જરૂરી છે. હવે બ્લેક એન એફ સિક્સ કરે છે, અહીંયા એન એફ સિક્સ સામે અર્લી ઈ ફાઈવ આપણી થ્રેટ છે, નાઇટ થી મારે તો નાઇટ ટેક્સ પોન ટેક્સ બિશપ ચેક અને ક્વીન જતો રહે, એટલે આ અહીં આપણે હવે એક મૂવ જોઈએ કે બ્લેક જો પોન મારે નહીં તો શું થાય, પોન મારે તો આપણે જોયું હતું કે શું થઈ શકે છે, એની જગ્યાએ આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર જોઈશું નાઇટ જી ફોર જાય તો શું થાય. અહીંયા આપણે રમીશું ઈ સિક્સ. હવે દોસ્તો અહીં તમે એક મિનિટ વિચારી શકો છો કે આગળ શું થઈ રહ્યું છે, બિશપ થી મારે છે તો શું થાય છે અને પોન થી મારે તો શું થાય છે. તો હવે આપણે જોઈએ, જો બિશપ થી મારે તો બિશપ ઇન્ટુ બિશપ, બિશપ ઇન્ટુ બિશપ, એફ ઇન્ટુ ઈ સિક્સ, નાઇટ જી ફાઈવ, નાઇટ એફ સિક્સ, નાઇટ ઇન્ટુ ઈ સિક્સ વિથ એ સ્ટ્રોંગ એટેક. જો બિશપ થી મારે દોસ્તો શું થાય છે કે બિશપ થી મારે તો હું ફરીથી કહું છું બિશપ ટેક્સ બિશપ, એફ ઇન્ટુ બિશપ, નાઇટ જી ફાઈવ ડબલ એટેક, નાઇટ થી પોન નો એટેક અને ક્વીન થી નાઇટ નો એટેક, નાઇટ એફ સિક્સ જાય અને નાઇટ ઇન્ટુ ઈ સિક્સ, એકદમ સ્ટ્રોંગ એટેક સાથે આપણે આગળ વધીએ છીએ. તો આવી રીતની પોઝિશન આવે છે જો બિશપ થી એ પોન મારે તો. હવે આપણે જોઈશું કે બિશપ ની જગ્યાએ ધારો કે પોન થી મારે તો શું પોઝિશન થાય છે, પોન થી મારે તો શું થાય, એના માટે આપણે ફરીથી અહીંયા પોઝિશન સેટ કરી દઈએ અને હવે આપણે એક મૂવ પાછા લઈએ છીએ અને અહીં આપણે પોન રમ્યા હતા તો ઈ સિક્સ ઉપર, પણ મેં એવું કહ્યું કે જો બિશપ થી મારે તો તમને ખ્યાલ આવી ગયો હશે પોઝિશન શું થાય, પણ અહીંયા બ્લેકે પોન થી માર્યું હતું બિશપ ની જગ્યાએ રિયલ ગેમમાં એફ ક્રોસ ઈ સિક્સ. વ્હાઇટ એનો એટેક કન્ટિન્યુ રાખ્યો, નાઇટ જી ફાઈવ, હવે ક્વીન થી નાઇટ પર એટેક છે અને નાઇટ હટાવશે, હવે નાઇટ એફ સિક્સ, નાઇટ બચાવે છે, નાઇટ ઇન્ટુ ઈ સિક્સ, બ્લેક અહીંયા ક્વીન એ ફાઈવ એ એક્સચેન્જ નથી કરતો, બ્લેક ક્વીન એ ફાઈવ સામે વ્હાઈટ કેસલ કરે છે, નાઇટ ને પિન માંથી છોડાઈ દે છે, તરત જ પિન માંથી છોડાઈ દે છે, વ્હાઈટ નું બધું ફૂલી ડેવલપ છે દોસ્તો, એકદમ ડેવલપ થઈ ગયું છે. હવે કેસલ કર્યા પછી બ્લેક એનો બિશપ થી નાઇટ મારીને એક્સચેન્જ કરે છે અને આપણે બિશપ ટેક્સ બિશપ ઇક્વલ એક્સચેન્જ થયું અને આ બંને બાજુ બિશપ નો એટેક છે, બે માંથી કોઈ પણ સાઈડ હવે બ્લેક કેસલ કરી શકશે નહીં. નાઇટ ડી સેવન, બ્લેક એવું પ્લાનિંગ કરે છે કે નાઇટ ઇન્ટરફોર કરી અને હવે કેસલ કરવાનો આઈડિયા છે. નાઇટ ડી સેવન, વ્હાઈટ થી આપણે રમવાનું છે નાઇટ ડી ફાઈવ, હવે નાઇટ ડી ફાઈવ સામે ક્વીન ડી એટ, ક્વીન પાછી જાય છે, ડિફેન્સમાં આવે છે ક્વીન બી ફોર. હવે આપણે એટેક અહીંયાથી શરૂ કરીએ છીએ કારણ બ્લેક નો કિંગ સેન્ટરમાં છે, એટલે વ્હાઈટે શું કર્યું, તરત સેન્ટરમાં એટેક ચાલુ કરી દીધો. બ્લેક હવે નાઇટ એફ સિક્સ પાછો આવે છે, આ ગેમમાં એવું થયું હતું કે બિશપ બી ટુ ઉપર ડેવલપ કર્યો હતો વ્હાઈટે અને આ ડાયગનલ ઉપર ડબલ થ્રેટ મૂકી હતી બિશપ બી ટુ, બ્લેક અને બિશપ બહાર કાઢવા માટે જી સિક્સ રમ્યું હતું નેક્સ્ટ મૂવમાં, અહીં વ્હાઈટે બી ફાઈવ કરીને નાઇટ ને પ્રશ્ન પૂછ્યો હતો કે ક્યાં જવું છે, તો બી ફાઈવ કરીને નાઇટ બી ઉપર અહીં બ્લેક રમે છે એન બી એટ, જેથી કરીને એન ડી સેવન માં ડિફેન્સ માં આવી શકે. એન બી એટ સામે રૂક સી વન અને બ્લેકે ગેમ રિઝાઇન કરી નાખી હતી. કેમ રિઝાઇન કરી હતી તમને ખ્યાલ હશે દોસ્તો, કારણ કે બધી રીતે બ્લેક નું મટીરિયલ જાય છે, હું તમને બતાવું છું કે જો પોન નાઇટ વચ્ચે આવે તો પોન થી નાઇટ મરી જાય છે અને જો ક્વીન હટાઈ દે તો પછી આ રૂક નો ચેક આવે છે, જેમાં કિંગ પાસે કોઈ જગ્યા નથી, ફોર્સ ક્વીન વચ્ચે નાખવી પડે અને ક્વીન જતી રહે, તો આ પોઝિશનમાં ક્વીન રમાતી નથી
हाँ एने नाइट थी आ रस्तो ब्लॉक करे तो पण अहीं शुं थशे, नाइट चेक अने किंग ने कोई जग्या नथी, तो क्वीन कंपलसरी आपवी पड़शे अने व्हाइट रूक थी क्वीन मारी देशे ने व्हाइट आरामथी गेम जीती जशे। तो आ हती बेस्ट गेम के जे मोरा गेम्बिट मां व्हाइट थी जीतेली गेम छे। दोस्तों आजे आपने बे गेम नी चर्चा करी, वधु गेम माटे आपणे मारा आगळना हप्तामां मळीशुं। તમે ત્યાં સુધી કન્ટિન્યુ રાખજો, મોરા ગેમ્બિટની દોસ્તો બધી ગેમો હું તમને આપીશ, પણ મારો આખો વિડિયો જોશો તો તમને છેલ્લે સુધી સમજણ પડશે કે કયા વેરિએશનનો કેવી રીતે રમાયું છે। આ ગેમોનો સ્ટડીઝ કરવાનો છે, આપણે જ્યારે એક્સપર્ટ લેવલમાં જઈએ અને ગ્રાન્ડ માસ્ટર લેવલમાં રમવા જઈએ કોઈ કોમ્પિટિશન, તો ગેમોની સ્ટડી કરેલી હોય તો તમે દોસ્તો જેટલી ગેમો વધુ જોઈ હશે અને એટલી કોઈના મોઢે સાંભળી હશે તો જલ્દી યાદ રહેશે પોઝિશન, અને એવા ટાઈમે તમે એવા ડિસિઝન લઈ શકશો। તો ચાલો વધુ ડિસ્કસ નહીં કરતા અને મળીશું મારા નવા વિડીયોમાં। ત્યાં સુધી જય હિન્દ જય ગુજરાત। મારા વિડીયો પસંદ આવે તો તમે લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો દોસ્તો, અને બેલ આઇકન દબાવજો જેથી મારા બધા વિડીયો તમને મળી શકે। તો જય ગુજરાત।